नमस्कार विद्यार्थी मित्रों, केम छो? मजा में? चलो आपणे झड़पथी प्रेक्टिस करिए, पुनरावर्तन करिए, जेथी तमे एकम कसोटी में सारी रीते लखी सको। तो विद्यार्थी मित्रों, अहीं एकम आठ नक्शा अने आलेखन आपेलू छे। आनी अंदर विविध नक्शाओ विशेनी माहिती छे। तो तमारे पहेला नक्शाने जोवानो छे। नक्शाने जोई शको छो, पूरेपूरो नक्शो जोई अभ्यास करी लियो। बैंक सर प्रताप हाईस्कूल, सर प्रताप रोड, पोस्ट ऑफिस, पोस्ट ऑफिस रोड, राणी तड़ाव रोड, जैनितनु घर, रेलवे स्टेशन रोड, रेलवे स्टेशन, स्वर्णम रोड, कॉलेज रोड, कुंज विहार रोड, हर्षनु घर, टावर रोड, सोसाइटी रोड, मुख्य मार्ग। तो विद्यार्थी मित्रों, आ रीते अभ्यास कर्या पछी प्रश्न छे, नक्शा में बैंक शोधी तेनी उपर गोल करो। तो विद्यार्थी मित्रों, तमे गोल करी शको छो अहीं, बराबर। त्यार पछी प्रश्न बे छे, रेलवे स्टेशन थी पोस्ट ऑफिस जता कया कया मार्ग आवे छे? तो रेलवे स्टेशन थी तमारे पोस्ट ऑफिस जावानुं छे, आ रेलवे स्टेशन छे। रेलवे स्टेशन थी तमारे पोस्ट ऑफिसे जावुं होय एटले आ रेलवे स्टेशन रोड मुख्य मार्ग रोड आवशे। अहींथी प्रताप रोड, सर प्रताप रोड आवशे। तो आवी रीते रोड आवी शके। अहींथी पण जई शकाय छे, राणी तड़ाव रोड थईने पण पोस्ट ऑफिस जई शकाय छे। तो आ लखी शकाय छे। ए रीते पोस्ट ऑफिस रोड और राणी तड़ाव रोड वच्चे कयो खूणो रचाय छे? तो विद्यार्थी मित्रों, अहीं तमे जोई शको छो, पोस्ट ऑफिस रोड ने राणी तड़ाव रोड आ वच्चे जे खूणो रचाय छे ई काटखूणो कहेवाय। एवी ज रीते कुंज विहार रोड अने सोसायटी रोड वच्चे कयो रचाय छे खूणो? तो आ छे कुंज विहार, आ छे सोसायटी रोड। अहीं लघुकोण रचाय छे। त्यार पछी तमे मुख्य मार्ग पर छो, तमारे सरप्रताप हाईस्कूल जवुं छे, तो तमे कई बाजु वळशो? मुख्य मार्ग तरफथी तपड़े हाईस्कूल तरफ जवुं छे, आ मुख्य मार्ग छे। तो हाईस्कूल तरफ जवुं होय तो जमणी बाजु वळवुं पड़े। तो विद्यार्थी मित्रों, आवी रीते तमारे आना जवाबो लखवाना छे, आनुं चिंतन करवानुं छे। त्यार पछी प्रश्न छे, नीचेनामांथी कया मार्गो वच्चे मोटो खूणो रचाय छे? रेलवे स्टेशन रोड, स्वर्णम रोड अने रेलवे स्टेशन रोड सद्भावना मार्ग। तो आपणे जोईए रेलवे स्टेशन रोड, आप जोई शको छो आ रेलवे स्टेशन रोड छे, आ सद्भावना छे, अने आ रेलवे स्टेशन छे, आ स्वर्णम मार्ग छे। तो विद्यार्थी मित्रों, अहीं लघुकोण रचाय छे अने आप अहीं जोई शको छो आ गुरुकोण रचाय छे। तो रेलवे स्टेशन અને સદ્ભાવના વચ્ચે જે ખૂણો રચાય છે એ ગુરુકોણ એટલે કે મોટો ખૂણો ત્યાં રચાય છે। તો આ બાબત ધ્યાનમાં રાખીશું। ત્યાર પછી છે, જે માર્ગો વચ્ચે કાટખૂણ કરતાં નાનો ખૂણો બનતો હોય તેવા બે ઉદાહરણ આપો। તો આપણે કાટખૂણોથી નાના બનતા હોય એવા રોડ ગોતવાના છે। વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, એક તો રેલવે સ્ટેશન રોડ અને ટાવર માર્ગ લઈ શકાય, કુંજવિહાર રોડ અને સોસાયટી રોડ લઈ શકાય, કોલેજ રોડ અને સ્વર્ણમ રોડ પણ લઈ શકાય। આ બધા ખૂણા કેવા બને છે? લઘુકોણ, તો એ લઈ શકાય। વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી પ્રશ્ન છે, જૈનિતને સર પ્રતાપ હાઈસ્કૂલ જવું છે તો તેને કયા માર્ગે જવું જોઈએ? તો જૈનિતને હાઈસ્કૂલે જવું છે તો જૈનિતના ઘરેથી જૈનિત નીકળશે મુખ્ય માર્ગ ઉપર, મુખ્ય માર્ગથી સોસાયટી રોડ, સોસાયટી રોડથી ટાવર રોડ, ટાવર રોડેથી પોતે હાઈસ્કૂલે પહોંચી શકશે। તો આવી રીતે તે જઈ શકે છે, અથવા તો મુખ્ય માર્ગથી રેલવે સ્ટેશન રોડે થઈને પણ જઈ શકાય છે, પણ એ મોટો રોડ પડશે એટલે સોસાયટીવાળા રોડેથી ને જઈને સહેલું પડે, અહીંથી આ રીતે જવું જોઈએ। વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી નવમો પ્રશ્ન છે, કોલેજથી કોનું ઘર નજીક છે, જૈનિતનું કે હર્ષનું? ચાલો જોઈએ। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જુઓ, આ કોલેજ અહીંયા આવેલી છે, હર્ષનું ઘર અહીંયા છે, જૈનિતનું ઘર અહીંયા છે। તો મારા ખ્યાલ મુજબ હર્ષનું ઘર છે એ હર્ષ ઘરેથી નીકળે ટાવર રોડ થઈ, ટાવર રોડથી આ માર્ગે સદ્ભાવના માર્ગે થઈને કોલેજ પહોંચી શકે। જ્યારે જૈનિતનું ઘર અહીંયા છે એટલે જૈનિતને અહીંથી મુખ્ય માર્ગેથી સોસાયટી રોડ અને ત્યાર પછી આ રીતે જવું પડે। તો સહેલું હર્ષને પડશે, હર્ષનું ઘર છે એ કોલેજ, આ કોલેજ ઘરથી નજીક છે। ત્યાર પછી દસમો પ્રશ્ન છે, પોસ્ટ ઓફિસથી કોલેજનો માર્ગ નકશામાં બતાવો। વિદ્યાર્થી મિત્રો, પોસ્ટ ઓફિસ અહીંયા છે,
અહીંથી કોલેજનો માર્ગ બતાવવાનો છે, તો કોલેજેથી સરપ્રતાપ રોડ થઈ અહીંથી જઈ શકાય છે, સરપ્રતાપ રોડ થઈને ટાવર રોડ, ટાવર રોડ સદભાવના અને સદભાવનાથી કોલેજ, તો આ માર્ગ છે એ ટૂંકો ગણાય. તો આવી રીતે પોસ્ટ ઓફિસથી કોલેજ જઈ શકાય. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ગુજરાતનો નકશો આપવામાં આવ્યો છે. ગુજરાતના નકશાની અંદર આપ અભ્યાસ કરો તો એક સૂચન છે, પ્રમાણમાં 1 સેમી બરાબર 100 કિલોમીટર છે, એટલે ફૂટપટ્ટી તમે રાખો અને 1 સેમી થાય એટલે 100 કિલોમીટર થાય. આ 1 સેમી હોય, આ બીજા તો 200 સેમી, આ 300 સેમી, 400, 500, 600, 700, 800, 900 અને 1000, તો આવી રીતે 1000 કિલોમીટર થઈ શકે છે. તો આપણે એનો અભ્યાસ કરવાનો છે. આપણા જિલ્લાઓને જોઈ લઈએ. કચ્છ જિલ્લો, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, ખેડા, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, અહીંયા મહારાષ્ટ્ર આવી જાય છે, અહીંયા રાજસ્થાન આવે છે, અહીંયા મધ્યપ્રદેશ આવે છે, અહીંયા પાકિસ્તાન દેશ આવે છે. તો આસપાસનું બધું આપણે અભ્યાસ કરીએ. દાદરાનગર હવેલી પણ અહીંયા આવેલી છે. તો આના આધારે તમારે પ્રશ્નનો જવાબ દેવાના છે. પ્રશ્ન 1, સાબરકાંઠાથી દક્ષિણ દિશામાં આવેલ સુરત પહોંચવા કયા કયા જિલ્લામાં થઈને મુસાફરી કરવી પડે? તો સાબરકાંઠાથી તમારે સુરત જવાનું છે. આપ નકશામાં જોઈ શકો છો, સાબરકાંઠા અહીંયા છે અને સુરત અહીંયા છે. તો સાબરકાંઠાથી અરવલ્લી પણ આવી શકે, ગાંધીનગર પણ આવી શકે, ખેડા પણ આવી શકે, ત્યાર પછી આણંદ, વડોદરા, ભરૂચ અને સુરત, તો આવી રીતે પણ જઈ શકાય છે. તો આ જિલ્લાઓ આવી શકે. અને અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, વડોદરા થઈને પણ જઈ શકાય છે. ત્યાર પછી પ્રશ્ન 2 છે, મોરબીથી અમદાવાદ જવા કઈ દિશામાં મુસાફરી કરવી પડે? તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં મોરબી ગોતી લઈએ આપણે. આ મોરબી છે, આ અમદાવાદ છે. તો તમારે પશ્ચિમથી પૂર્વ તરફ જવું પડે. મોરબી છે એ પશ્ચિમમાં છે, જ્યારે અમદાવાદ છે એ પૂર્વમાં છે, એટલે પશ્ચિમથી પૂર્વ દિશામાં જવું પડે. પ્રશ્ન 3 છે, ગુજરાત રાજ્યની ઉત્તરે કયું રાજ્ય આવેલું છે? વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આપણું ગુજરાત રાજ્યની ઉત્તર બાજુ રાજસ્થાન આવેલું છે, જે ઉત્તર દિશા કહેવાય. દક્ષિણની અંદર કહીએ તો મહારાષ્ટ્ર સ્પર્શ થાય છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 4 છે, વડોદરાથી જામનગર જવા કઈ દિશામાં મુસાફરી કરવી પડે? આપ જોઈ શકો છો, વડોદરા અહીંયા છે, જામનગર અહીંયા છે, એટલે કે પૂર્વમાંથી પશ્ચિમ તરફ જવું પડે, પૂર્વ દિશામાંથી પશ્ચિમ દિશામાં જવું પડે. પ્રશ્ન 5 છે, મોરબીથી અમદાવાદ લગભગ કેટલું થાય? તમને 3 ઓપ્શન આપવામાં આવ્યા છે, 200 કિલોમીટર, 150 અને 100 કિલોમીટર. ચાલો જોઈએ. મોરબીથી અમદાવાદ, વિદ્યાર્થી મિત્રો, અહીંયા મોરબી છે, અહીંયા અમદાવાદ છે, અંદાજે આને 80 કિલોમીટર ગણીએ, આ 100, આ 200, તો 280 એટલે કે 300 કિલોમીટર જેવું થઈ શકે. ઓપ્શન આપણે જે આપ્યા છે એમાં જોઈએ તો 200, 150 અને 100 છે, એટલે આપણે 200 લઈ શકીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, બનાસકાંઠા જિલ્લામાં ક્ષેત્રફળ કરતાં કચ્છ જિલ્લાનું ક્ષેત્રફળ લગભગ કેટલા ગણું વધારે છે? તો ચાલો જોઈએ બનાસકાંઠા જિલ્લાનું. વિદ્યાર્થી મિત્રો, બનાસકાંઠા જિલ્લાના બોક્સ ગણીએ તો અંદાજે આ 1 ગણી શકાય, આ 2 ગણી શકાય અને આ છે એ 3 ગણી શકાય, અને આ અડધું ગણી શકાય, 3.5 થાય. તો આ 1 છે, 2 છે, 3 છે, 4 છે, 5 છે, 6 છે, 7 છે, 8 છે, બાકીનું પણ છે, એટલે 2 ગણુંથી વધારે કચ્છ જિલ્લો છે બનાસકાંઠાનો કહી શકાય. કચ્છ જિલ્લો બનાસકાંઠા કરતાં 2 ગણો વધારે છે. ત્યાર પછી આપેલ ચિત્રોને 2 સેમી × 2 જાળીમાં દોરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને જે આપવામાં આવ્યું છે એ જ ગોળ દોરવાનું છે, પણ જેટલા ખાના 2 સેમીના જે બોક્સ બનાવેલા નીચે છે, આ બોક્સ, એ બોક્સની અંદર આપણે દોરવાનું છે. દાખલા તરીકે અહીંયા જે ખાનાનો ઉપયોગ થયો છે ગોળ બનાવવામાં, 3, 3, 6, 3, 9, તો તમારે અહીંયા 9 બોક્સની અંદર એ ગોળ બનાવવાનું છે, એટલે આવડો મોટો ડાગલો છે એ વસ્તુ, પરિકરનો ઉપયોગ કરીને તમે બનાવી શકો છો.
એટલે જે છે એ સેમી કરતાં 1/1 સેમીની જાળી છે એનાથી ડબલ આપણે ચિત્ર બનાવવાનું છે. તો આ તમે અભ્યાસ તમારી નોટની અંદર આવા 2 સેમીના ખાના બનાવજો, 2/2 સેમીના, ત્યાર પછી આ ચિત્રો દોરજો. ત્યાર પછી એક અહીંયા નકશો આપવામાં આવ્યો છે, એ નકશાના આધારે તમારે બાજુમાં જવાબ દેવાના છે. વિદ્યાર્થી મિત્રો, એક ખાસ ધ્યાન રાખવાનું છે, ફૂટપટ્ટીથી માપ માપો ત્યારે 1 સેમી = 10 કિલોમીટર થાય છે, એટલે આ 1 સેમી હોય તો 10 કિલોમીટર ગણવાના છે, આ 2 સેમી છે તો 20 કિલોમીટર ગણવાના છે, આ સોરી અહીં લખેલું જ છે 3 સેમી, એટલે 30 કિલોમીટર, આ 20 કિલોમીટર, આ 10 કિલોમીટર, આ 30, આ 20, આ 30, આ 20. તો તમને અંદાજ માપ આપી દીધું છે, એટલે આપણે આ ધ્યાનમાં રાખવાનું છે, એ પ્રમાણે ચાલવાનું છે. પ્રશ્ન પહેલો જોઈએ કે ઈડરથી હિંમતનગરનું અંતર, તો વિદ્યાર્થી મિત્રો આ ઈડર છે, ઈડરથી હિંમતનગર 3 સેમી એટલે કે 30 કિલોમીટર થાય, તો જવાબ અહીંયા 30 કિલોમીટર લખવો પડે. 3 સેમી છે કારણ કે 1 સેમી = 10 કિલોમીટર છે, એટલે 3 સેમી = 30 થાય. નીચેનામાંથી કયું અંતર વધુ થાય, કે હિંમતનગરથી ગાંધીનગર કે હિંમતનગરથી અમદાવાદ? તો આપણે જોવું પડે કે હિંમતનગર છે, હિંમતનગરથી 2, 2 ને 3, 5, 5 ને 2, 7, જ્યારે અહીંયા 5 ને 3, 8, એટલે કે અમદાવાદ છે એ જાજુ થશે, એટલે આપણે અહીં લખી શકીએ કે હિંમતનગરથી અમદાવાદ છે એ અંતર વધુ થાય. અને છેલ્લો, કયા કયા સ્થળો વચ્ચેનું અંતર સમાન છે, તો સમાન અંતરવાળું આપણે ગોતવું પડે. દાખલા તરીકે ચિલોડાથી અમદાવાદ અને ચિલોડાથી પ્રાંતિજ સરખું છે, ઈડરથી હિંમતનગર પણ સરખું છે, તો આ લખી શકાય. પછી 2 સેમી ચિલોડાથી ગાંધીનગર અને ખેડ બ્રહ્માથી ઈડર અને હિંમતનગરથી પ્રાંતિજ, આ બધા 2 સેમી છે એટલે સરખા છે એમ લખી શકાય. ઈડરથી અમદાવાદનું અંતર લખવાનું છે, તો આ ઈડર છે, ઈડરથી અમદાવાદ એટલે કે આ 3, આપણે થોડુંક જોઈએ, 3, 3 ને 3, 6, 6 ને 2, 8, 8 ને 3, 11, તો ઈડરથી અમદાવાદ છે 110 કિલોમીટર થાય. 11 થયું ને સરવાળો, 11 સેમી થયો, 11 સેમી એટલે 1 સેમી = 10, તો 11 = 11 × 110, તો આવી રીતે થઈ શકે. ઈડરથી દહેગામ, તો ઈડરથી દહેગામનું અંતર વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે ગોતવાનું છે દહેગામ, તો 3, 3 ને 2, 5, 5 ને 3, 8 અને 8 ને 1, 9, 90 કિલોમીટર થશે, તો આવી રીતે લખી શકાય. નકશા આધારિત વધારે પ્રશ્નો પૂછાશે, એટલે આપણે એ પ્રમાણે જ ધ્યાનમાં રાખવાનું છે. હવે આપેલ નકશાના આધારે નીચેના પ્રશ્નો જવાબ, પાર્કિંગનું ક્ષેત્રફળ 4 મીટરમાં શોધો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા બોક્સ ગણીએ આપને આપી દીધું છે કે ભાઈ આ કેટલા સેમીના બોક્સ છે, આપણે 1 સેમીના ગણીએ, તો 1, 2, 3, 4, 2, 3, 4, 4, તો ચોકે ચોકે 16, તો 16 ચોરસ સેમી થશે. એવી જ રીતે બેડરૂમનું, તો બેડરૂમમાં આપણે જોઈએ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને અડધું છે, અડધાથી ઉપર એટલે એને ગણશું 10, 11, 12, 13, 14, 15, તો 15 થશે, 3 ને 5 = 15 ચોરસ સેમી. પાર્કિંગનું આપણે ક્ષેત્રફળ બેડરૂમના ક્ષેત્રફળ કરતાં કેટલું વધારે છે, તો 1 આવશે, 1 ચોરસ સેમી વધારે છે, આ 15 છે. તો બેડરૂમની લંબાઈ તથા પહોળાઈ કેટલી છે, તો ઓપ્શન આપ્યો છે 4 લંબાઈ 5 પહોળાઈ, બેડરૂમ આપણે જોઈ શકીએ છીએ. હા, અહીંયા બેડરૂમ છે, તો બેડરૂમ છે 1, 2, આપણે માપવું પડશે, 4 લંબાઈ 5 પહોળાઈ માપી ત્યારે ધ્યાનમાં આવશે. આપણે બેડરૂમ આવ્યા છે, સોરી, 1, 2, 3, 4, 5, 5 આમ છે ને 1, 2, 3, એટલે કે અંદાજે 5 લંબાઈ વધારે કહી શકાય, પહોળાઈ આ એમાં વધારે બતાવવામાં આવી છે, સોરી, આપણે બેઠક ખંડ એટલે કે આ આવશે, તો એમાં 1, 2, 3, 4, 2,
ત્રણ ચોરસ છે એટલે આપણે 3x3 એટલે કે 4x4 એનું આવશે। ડાઇનિંગની જમણી બાજુએ ખાલી જગ્યા છે તો ડાઇનિંગની જમણી બાજુએ બેઠક ખંડ, આ ડાઇનિંગ રૂમ છે એની જમણી બાજુ બેઠક ખંડ છે। પ્રવેશ દ્વારથી બગીચો ખાલી જગ્યા બાજુએ છે તો પ્રવેશ દ્વારથી બગીચો એટલે કે અહીંયા પ્રવેશ દ્વાર છે તો બગીચો જમણી બાજુ છે। તો આવી રીતે તમે પ્રશ્નના જવાબ લખી શકો છો। તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે તમે પણ અભ્યાસ કરજો, દ્રઢીકરણ કરજો। ધન્યવાદ। નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એકમ 9 ખોખા અને રેખાચિત્ર, ચાલો એની આપણે પ્રેક્ટિસ કરીએ। વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે જોડવાનું છે ખોખા અને સામેની ડિઝાઇન, કેવી પ્રકારનું ખોખું થાય। તો થોડુંક ચિત્ર નાનું કરીએ એટલે ધ્યાનમાં આવી જાય। ચાલો તો જોડકા જોડો, આ ત્રિકોણાકાર સાથે જોડાશે, આ ચોરસ પ્રકારનું છે એટલે ચોરસ સાથે જોડાશે, લંબચોરસ જેવું છે એ આની સાથે આવશે, અને ત્રિકોણાકાર ને ત્રિકોણાકાર તરીકેનું જે કંઈ છે એ આની સાથે આવશે, ષટકોણ પ્રકારનું છે એ આની સાથે આવશે, અને જે બાકી રહી ગયું છે લંબાઈ સાથે ત્રિકોણ એટલે કે આ એ આની સાથે આવશે। તો ડિઝાઇનને જરાક ધ્યાનથી જોવી પડશે, એ ખોખાને તમે ખુલ્લું કરો તો કેવું દેખાય, તો એ તમે જોઈ શકો છો કે એ આ પ્રકારનું દેખાય। તો આ જે છે એ ખુલ્લું છે અને આ આકૃતિ પેક છે, આ આકૃતિ ખુલ્લી છે અને આ આકૃતિ પેક છે, તો આ ખાસ શીખવાની જરૂર છે। ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા આપેલા આકૃતિને પૂર્ણ કરવાના છે, આકૃતિ આકૃતિઓને પૂર્ણ કરવાની છે। એવી જ રીતે નીચે આપેલા આકાર માટે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે, તો તમે જોઈ શકો છો કે આના માટે વિકલ્પ આ પસંદ થશે, આના માટે જેને કહેવાય ને આ પસંદ થશે, આના માટે શંકુ આકાર છે, ગોળાકાર લાંબો પટ્ટો એટલે આ આવશે, જ્યારે આના માટે નીચે ચોરસ છે તળિયું ચોરસ છે એટલે આવશે, જો ત્રિકોણ હોત તો આ આવત। તો આવી રીતે પસંદ કરી શકાય, હજી પણ છે, હજી અભ્યાસ કરીએ। ષટકોણ આકાર આપેલો છે અને ઉપર લાંબો પટ્ટો આપેલો છે, તો એક બાજુઓ જોઈ શકો છો, 1 2 3 4 5 6, 1 2 3 4, તો વિદ્યાર્થી મિત્રો આ આવશે 6 બાજુ છે ષટકોણને, એટલે ચોરસ જ છે એટલે આવશે। ત્યાર પછી જોડકા જોડવાના છે પાછા, જોઈએ તો આમાં તમે ચોરસ ગણો તો 1 2 3 4, 1 2 3 4, તો ચાર બોક્સવાળું સામેનો દેખાવ એટલે કે ચાર બોક્સવાળું છે એટલે આપણે ઊભું કરવાનું છે, આ ઉપરનો દેખાવ છે, તો આપણે એને જોડશું આને આની સાથે, કારણ કે ચાર છે એટલે ચાર સાથે જોડી શકાય। એવી જ રીતે આમાં પણ ચાર છે, તો ઉપરનો દેખાવ ડાબી બાજુથી જોઈએ તો આ આવશે। ત્યાર પછી આની અંદર ઉપરનો દેખાવ આવશે, અને ત્યાર પછી આમાં બી ઉપરનો દેખાવ આવો આવશે, અને ત્યાર પછી આનો જે કાંઈ દેખાવ છે એ બાજુનો દેખાવ, તો એ આ પ્રકારનો આવશે। તો આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે, બાજુનો દેખાવ એટલે ત્રણ જ દેખાશે, બે આ અને એક આ એટલે બાજુ પરથી ત્રણ જ દેખાય।
तो આવી રીતે કરવાનું છે। तो विद्यार्थी मित्रों આવી રીતે તમે આનો અભ્યાસ આકૃતિઓને બોક્સને કેમ ખોલીએ તો કેવા પ્રકારનું થાય એ ખાસ શીખવાની જરૂર છે બોક્સને ખોલીને। धन्यवाद।